Okay, our next topic is plastic. પ્લાસ્ટિક આપણે ઘણા વર્ષોથી યુઝ કરતા આવ્યા છીએ અને એન્જિનિયરિંગમાં મોસ્ટલી પ્લાસ્ટિક છે ક્યાં યુઝ થતું હોય છે તો ટ્રાન્સપોર્ટેશનમાં, ટેલિકોમ્યુનિકેશનમાં, ઇલેક્ટ્રોનિક્સમાં, બરાબર. અને બીજું કોઈ ટ્રાન્સપોર્ટેશનમાં જોઈએ તો કોઈ ફૂડ પેકેજિંગ ને એ બધું છે તો એમાં પ્લાસ્ટિક છે જનરલી કવર કરવામાં આવે છે. બીજું કે પ્લાસ્ટિક કઈ કઈ કંપની બનાવે છે, મોસ્ટલી પ્લાસ્ટિક બનાવતી કંપની, તો એના નીચે નામ આપ્યા છે. આ પ્રમાણેની આ જે કંપનીઓ છે એ જનરલી પ્લાસ્ટિક બનાવતી હોય. પ્લાસ્ટિક એઝ એન અલ્ટરનેટિવ્સ ટુ મેટલ. પ્લાસ્ટિકનો મેટલના અલ્ટરનેટિવ તરીકે શા માટે યુઝ કરવામાં આવે છે તેમાંથી ફર્સ્ટ પોઈન્ટ છે વેઇટ એન્ડ કોસ્ટ. પ્લાસ્ટિક વજનમાં હળવું છે અને સસ્તું છે. ઓટોમોબાઈલ બોડી, પાર્ટ્સ, એપ્લાયન્સીસ, કેબિનેટ, આ બધું છે એ વજનમાં હળવું અને ઓછા કોસ્ટે પ્રોડ્યુસ કરી શકાય, એટલે પ્લાસ્ટિક છે એ મેટલના એઝ અ અલ્ટરનેટિવ તરીકેનો યુઝ કરવામાં આવે છે. સેકન્ડ વન છે મોલ્ડિંગ એન્ડ ફિનિશિંગ. પ્રોડક્ટને કોઈ ચોક્કસ આકાર આપવો છે, પ્લાસ્ટિકનું મોલ્ડિંગ કરવું એ સરળ છે, એક્સટ્રુઝન કરી શકાય છે. ઓવરહેડ ટાંકીઓ બનાવી શકાય છે, બરાબર. તો એના માટે પ્લાસ્ટિકનો છે મેટલના અલ્ટરનેટ તરીકે યુઝ કરવામાં આવે છે. બીજું પ્લાસ્ટિક છે એ નોન પોઈઝનિયસ છે અને નોન સ્મેલિંગ છે, એટલે તે એનો યુઝ કરવામાં આવે તો કોઈ કેમિકલ રિએક્શન પ્રોસેસ કરીને કંઈ પોઈઝન છે એ પ્રોડ્યુસ કરતું નથી. જેમ કે તાંબા સાથે કોઈ એસિડિક લિક્વિડનો યુઝ કરવામાં આવે તો પોઈઝનિયસ છે એ પ્રોડ્યુસ થાય છે. સેમ વસ્તુ પ્લાસ્ટિકમાં થતી નથી. નોન સ્મેલિંગ છે, એટલે કોઈ પ્રોડક્ટ જો કોઈ ફૂડ પ્રોડક્ટ છે એના કોન્ટેક્ટમાં આવે છે તો એમાં કંઈ સ્મેલ એની બેસી જતી નથી. નેક્સ્ટ વન છે રિસાયકલિંગ. પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કરવું ઇઝી છે અને પોસિબલ છે, તો એના માટે છે એ પ્લાસ્ટિક છે એ મેટલના અલ્ટરનેટ તરીકે એનો યુઝ કરવામાં આવે. નેક્સ્ટ વન છે ક્લાસિફિકેશન ઓફ પ્લાસ્ટિક ઓન થર્મલ બિહેવિયર. પ્લાસ્ટિકનું મેઇન ક્લાસિફિકેશન જોયું આપણે. હવે એના થર્મલ બિહેવિયર ઉપર જોઈએ કે થર્મોપ્લાસ્ટિક મટીરિયલ એન્ડ થર્મોસેટિંગ મટીરિયલ. ઓકે, એમાં થર્મોપ્લાસ્ટિક મટીરિયલ છે એમાં બીજા બે સબ ડિવાઈડ થાય છે, એમોર્ફસ પ્લાસ્ટિક એન્ડ ક્રિસ્ટલાઇન પ્લાસ્ટિક. લિસ્ટ આઉટ કર્યા છે. એમોર્ફસ પ્લાસ્ટિકમાં કયા કયા પ્લાસ્ટિક આવશે, ક્રિસ્ટલાઇન પ્લાસ્ટિકમાં કયા કયા પ્લાસ્ટિક આવશે અને થર્મોસેટિંગમાં કયા કયા પ્લાસ્ટિક આવશે એનું લિસ્ટ આઉટ છે. ઓકે, આપણે પ્લાસ્ટિકના ક્લાસિફિકેશન જોયું એના થર્મલ બિહેવિયરના આધારે. એમાં બે મેઇન ટાઈપ હતા, થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ પ્લાસ્ટિક. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ આપણે જોઈએ કે થર્મોપ્લાસ્ટિક છે એ એડિશન પોલિમરાઇઝેશન પ્રોસેસને કારણે આપણે પ્રોડ્યુસ કરી શકીએ છીએ, અને થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે એ કન્ડેન્સેશન પોલિમરાઇઝેશન પ્રોસેસ થ્રુ એને પ્રોડ્યુસ કરવામાં આવે છે. થર્મોપ્લાસ્ટિક છે એનું જે સ્ટ્રક્ચર છે એ લિનિયર અને ચેઇન ટાઈપ હોય છે, જ્યારે થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે એનું સ્ટ્રક્ચર છે ક્રોસ લિંક અને નેટવર્ક ટાઈપ છે. થર્મોપ્લાસ્ટિક છે એની સ્ટ્રેન્થ ઓછી હોય છે, થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે એની સ્ટ્રેન્થ હાયર છે. થર્મોપ્લાસ્ટિકને એક વખત શેપ આપ્યા પછી આપણે એનો શેપ છે ચેન્જ કરી શકીએ છીએ, જ્યારે થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાં એકવાર શેપ આપ્યા પછી એનો શેપ છે ચેન્જ કરી શકાતો નથી. થર્મોપ્લાસ્ટિક છે એને હાયર ટેમ્પરેચર પર યુઝ કરી શકાતો નથી, જ્યારે થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે એના હાયર ટેમ્પરેચર ઉપર યુઝ કરી શકાય છે. થર્મોપ્લાસ્ટિક છે જ્યારે એને હીટઅપ કરવામાં આવે છે ત્યારે એ મટીરિયલ સોફ્ટ બને છે, અને જ્યારે એની હીટ રિમૂવ કરવામાં આવે છે, કૂલ કરવામાં આવે છે ત્યારે એનું મટીરિયલ છે એ હાર્ડ બને છે. થર્મોસેટિંગ પ્લાસ્ટિક એક વખત એને હાર્ડ કર્યા પછી એને આપણે સોફ્ટ કરી શકાતું નથી. આમાં આપણે આગળનો પોઈન્ટ જોઈ ગયા કે એક વખત એને શેપ આપ્યા પછી એનો બીજી વખત શેપ આપી શકાય છે થર્મોપ્લાસ્ટિકમાં. તો આના બેઝ ઉપરથી જ છે કે જેમ એને હીટઅપ કરવામાં આવે એ સોફ્ટ બને છે અને પછી આપણે એને શેપ ચેન્જ કરી શકીએ છીએ. જ્યારે થર્મોપ્લાસ્ટિક એવું છે, થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાં કેવું છે, એક વખત એ હાર્ડ બની ગયું પછી આપણે એને હીટ આપી તો પણ એ સોફ્ટ બનતું નથી, બરાબર. તો એના માટે એના લીધે થઈને આપણે એને બીજી વખત શેપ આપી શકાતો
નથી. થર્મોપ્લાસ્ટિક છે એનું સ્ટ્રક્ચર છે એ ગ્રેન્યુલર છે. ગ્રેન્યુલર મીન્સ દાણા દાણા ટાઈપ હોય છે. ને થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે એ મોનોમિક ઓર પોલિમરિક ટાઈપ એનું સ્ટ્રક્ચર હોય છે. થર્મોપ્લાસ્ટિક છે તો પીવીસી છે, એક્રેસિલ છે, પોલિથિલિન છે, પોલિસ્ટરીન છે, આ બધા થર્મોપ્લાસ્ટિકના એક્ઝામ્પલ છે. અને થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાં જોઈએ તો ફેનોલિક્સ છે, ઇપોક્સી છે, મેલિમાઇન છે, આ બધા થર્મોસેટિંગ પ્લાસ્ટિકના એક્ઝામ્પલ છે. થર્મોપ્લાસ્ટિકમાંથી કઈ કઈ વસ્તુ બનેલી હોય છે તો એ જોઈએ તો કઈ ટોય છે, ટોયલેટ વિયર છે, ફોટોગ્રાફિક ફિલ્મ છે, ઇલેક્ટ્રિકલ ઇન્સ્યુલેટર છે, ટેક્સટાઇલ ફાઇબર્સ છે, આ ટાઈપની પ્રોડક્ટ છે એ થર્મોપ્લાસ્ટિક મટીરિયલમાંથી બનાવવામાં આવે છે. અને થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાંથી ટીવી કેબિનેટ, બોડી ઓફ ધી ફોન એન્ડ કેમેરાઝ, ઇલેક્ટ્રિક પ્લગ, એધેસિવ્સ એન્ડ ઓટોમોબાઈલ પાર્ટ્સ, આ ટાઈપના પાર્ટ્સ છે એ થર્મોસેટિંગ પ્લાસ્ટિકમાંથી જનરલી બનાવવામાં આવે. ઓકે, નેક્સ્ટ વન છે પ્રોપર્ટી ઓફ ધી પોલિમર્સ. આપણી પાસે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પ્લાસ્ટિક મટીરિયલ છે અને દરેક ટાઈપ માટે અલગ અલગ એની પ્રોપર્ટી છે. તો એમાંથી થોડાક ટાઈપના મટીરિયલ અને એની પ્રોપર્ટી જોઈએ. એમાંથી ફર્સ્ટ વન છે પોલીઇથેલિન. તો એની ઇલેક્ટ્રિકલ ઇન્સ્યુલેટિંગ મટીરિયલ તરીકે એનો યુઝ જનરલી થાય છે, કારણ કે એ ઇલેક્ટ્રિકલી કન્ડક્ટ નથી, કે એમાંથી ઇલેક્ટ્રિસિટી છે એ ઇઝીલી પાસ કરી શકાતી નથી. સેકન્ડ વન છે ઇટ ઇઝ અ ક્રિસ્ટલાઇન મટીરિયલ. આપણે આગળ જોયા કે ક્રિસ્ટલાઇન અને મેનોફોસ એ ટાઈપના મટીરિયલ આવે છે. નેક્સ્ટ વન છે કે ડાયઇલેક્ટ્રિક પ્રોપર્ટી એની સારી છે. ડાયઇલેક્ટ્રિક પ્રોપર્ટી એટલે શું થશે કે કોઈ લિક્વિડ છે એમાંથી જ્યારે લિક્વિડ ફેઝમાં હશે ત્યારે એમાંથી ઇલેક્ટ્રિસિટી છે ઇઝીલી પાસ થઈ શકતી હશે. નેક્સ્ટ વન છે કેમિકલ રેઝિસ્ટન્સ પ્રોપર્ટી, કે કોઈ પણ કેમિકલ સાથે ઇઝીલી છે એ રિએક્ટ કરતું નથી અને એની સ્પેસિફિક ડેન્સિટી છે એ ઓછી છે, વિશિષ્ટ ઘનતા, જે આપણે આગળ સ્પેસિફિક ડેન્સિટી જોયા છીએ, બરાબર. નેક્સ્ટ વન છે પોલીપ્રિપેલિન. સેમ કેમિકલ રેઝિસ્ટન્સ છે, એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ સારી છે, ઇલેક્ટ્રિક રેઝિસ્ટન્સ છે અને આનું અમુક ગ્રુપ છે એ એઝ અ રબર તરીકે પણ યુઝ કરી શકાય છે. નેક્સ્ટ છે પોલીવિનાઇલ ક્લોરાઇડ. ઇટ હેઝ કેન બી મોલ્ડેડ એન્ડ એક્સટ્રુડેડ. આ ટાઈપના પ્લાસ્ટિક મટીરિયલને આપણે મોલ્ડ અને એક્સટ્રુઝન કરીને એની પ્રોડક્ટ બનાવી શકીએ છીએ. આ મટીરિયલની ફ્લેક્સિબિલિટી સારી છે, એની ટફનેસ સારી છે અને ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ ઇઝ ગુડ. તો આને પણ એઝ અ ઇન્સ્યુલેટર તરીકે, ઇલેક્ટ્રિકલ ઇન્સ્યુલેટર તરીકે યુઝ કરી શકાય છે. નેક્સ્ટ વન છે ટેફલોન. ઇટ ઇઝ કમ્પ્લીટલી ઇનર્ટ કેમિકલી. આ કેમિકલ સાથે એક પણ ટાઈપનું રિએક્શન કરતું નથી અને આનું જે ક્રિસ્ટલ સ્ટ્રક્ચર છે યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટ થયેલું છે. ટેફલોન છે કોઈ પણ મટીરિયલ સાથે જતું નથી. નેક્સ્ટ વન છે પોલિસ્ટિરીન. ભેજવાળું કોઈ વાતાવરણ છે ત્યાં કેમિકલી રિએક્શન થવા દેતું નથી, એને ઇઝીલી મોલ્ડ કરી શકાય છે. નેક્સ્ટ વન છે ઇટ ઓફર ગુડ રેઝિસ્ટન્સ અગેન્સ્ટ ધ ક્રેકિંગ. જનરલી કોઈ પણ પોલિસ્ટરીનમાં છે એ ક્રેક પ્રોડ્યુસ ઇઝીલી થઈ શકતી નથી, એનો રેઝિસ્ટ કરે છે. આની પાસે મિકેનિકલ પ્રોપર્ટીઝ છે પોલિસ્ટરીનની જે ખૂબ સરસ છે અને એની સ્પેસિફિક ડેન્સિટી છે એ પણ ઓછી છે. ઓકે, સ્પેસિફિક ડેન્સિટી ઓછી છે એનો મતલબ એવો થશે કે મટીરિયલ છે એ એનો જે વેઇટ છે, બરાબર, એ મેટલ કરતાં ઘણો ઓછો હશે સેમ વોલ્યુમ માટે. નેક્સ્ટ વન છે ફિનોલ ફોર્મિડેટ. ઇટ્સ રેઝિસ્ટ ટુ હીટ એન્ડ ઇલેક્ટ્રિસિટી. આમાંથી હીટ અને ઇલેક્ટ્રિસિટી છે ઇઝીલી પાસ થઈ શકતા નથી, તો આ મટીરિયલનો એઝ અ હીટ ઇન્સ્યુલેટર ઓર ઇલેક્ટ્રિકલ ઇન્સ્યુલેટર તરીકે યુઝ કરી શકાય છે. ઇટ ઇઝ અ ગુડ હાર્ડનેસ એન્ડ સ્ટ્રેન્થ. એની હાર્ડનેસ અને સ્ટ્રેન્થ સારી એવી છે એટલે એ સારો ફોર્સ છે એ કેરી કરી શકે છે. ઇટ કેન બી મોલ્ડેડ, કાસ્ટિંગ એન્ડ લેમિનેશન. આનો યુઝ આના ઉપર
ઇઝીલી મોલ્ડિંગ, કાસ્ટિંગ અને લેમિનેશન છે એ સારી રીતે કરી શકાય છે. નેક્સ્ટ વન છે આર્કિલોનિટ્રાઇલ. It has a very good toughness and strength, able to resist thermal deformation, good electric property. It's flammable material. ઓકે, આ મટીરિયલ છે એક ફ્લેમેબલ છે અને એની થર્મલ ડિફોર્મેશન મતલબ કે જ્યારે ટેમ્પરેચરમાં ચેન્જીસ થાય છે અને એની લેન્થમાં અથવા એના વોલ્યુમમાં ચેન્જીસ થાય છે, બરાબર, તો એ એનું રેઝિસ્ટ કરે છે. નેક્સ્ટ વન છે એપોક્સી રેઝિન. એપોક્સી રેઝિન છે એ મિકેનિકલ પ્રોપર્ટીઝ અને કોરોઝન રેઝિસ્ટન્સ પ્રોપર્ટી છે ફૂલ છે. અહીં થોડુંક કોસ્ટલી છે. ઇટ્સ ગુડ ઓઇલીનેસ, એની ચિકાસ છે ખૂબ સારી એવી જોવા. ઓકે, હવે નેક્સ્ટ પોઈન્ટ ઇઝ પ્લાસ્ટિક કોટિંગ. કોટિંગ મીન્સ કે કોઈ મટીરિયલ છે એના ઉપર કોઈ પડ ચડાવવાની પ્રોસેસ છે એને કહેવાય કોટિંગ, બરાબર. તો આપણે અહીંયા શેનું કોટિંગ કરવાનું છે? પ્લાસ્ટિક કોટિંગ. ઓકે, પ્લાસ્ટિક કોટિંગ શા માટે કરવાનું હોય છે? કે કોઈ મેટલ છે એ કોઈ એન્વાયરમેન્ટના કોન્ટેક્ટમાં આવે છે અને એ એન્વાયરમેન્ટના કારણે મેટલ ઉપર કંઈક પ્રોસેસ થાય છે, કેમિકલી રિએક્ટ થાય છે, અથવા એ મેટલ છે કોઈ પ્રોડક્ટ બનાવો છો અને પ્રોડક્ટ કેમિકલ પ્રોડક્ટ સાથે કોઈ રિએક્શન કરે છે, તો આ રિએક્શન પોસિબલ ના બને એના માટે થઈને મેટલ ઉપર એક પ્લાસ્ટિકનું કોટિંગ કરી દેવામાં આવે છે, જેના કારણે પ્લાસ્ટિક છે. ઓકે, આપણે આગળ પ્લાસ્ટિકની પ્રોપર્ટી જોઈ કે પ્લાસ્ટિક છે એ કેમિકલી રિએક્ટ થતું નથી, બરાબર, અથવા એન્વાયરમેન્ટ સાથે એ રિએક્શન કરતું નથી, જેના કારણે જે કોઈ પણ પ્રોડક્ટ અથવા કોઈ એવા એન્વાયરમેન્ટમાં આવે છે ત્યારે ત્યાં કોઈ રિએક્શન ના થાય અને આપણું જે મેટલ પાર્ટ છે એ કોરોઝન થવાનું સ્ટાર્ટ ન થાય, એના માટે થઈને પ્લાસ્ટિક કોટિંગ કરવામાં આવે છે. જનરલી કેવા પાર્ટ અથવા કેવી જગ્યાએ થતું હોય છે? તો કે કેમિકલ પ્લાન્ટ, પાઇપલાઇન્સ, વાલ્વ બોડી, કે જ્યાં છે એ કન્ટિન્યુઅસ વોટર છે એ કોન્ટેક્ટમાં આવતું હોય, અથવા કોઈ એસિડિક મટીરિયલ કોન્ટેક્ટમાં આવતું હોય, અથવા કોઈ પણ ટાઈપના કેમિકલ છે એ મેટલના કોન્ટેક્ટમાં આવતા હોય, ત્યાં પ્લાસ્ટિક કોટિંગ કરવું એ હેલ્પફુલ છે. ઓકે, પ્લાસ્ટિક કોટિંગ કરવામાં આવે તો એનો જે એધેસિવ પ્રોપર્ટીઝ છે બીજી સાથે ચીપકી જવાનું, બરાબર. પ્લાસ્ટિક છે ઇઝીલી એની એધેસિવ પ્રોપર્ટી સારી છે, બરાબર, એટલે કોઈ મટીરિયલ સાથે ઇઝીલી ચીપકી જાય છે હીટઅપ કર્યા પછી, અને એનો એપિરિયન્સ છે એ સારો છે, બરાબર, એનો દેખાવ સારો આવે છે. અને જનરલી નીચે આપેલા પ્લાસ્ટિકનો એઝ અ કોટ તરીકે યુઝ કરવામાં આવે છે, જેમ કે ફર્સ્ટ વન છે પોલિનેટ ક્લોરાઇડ, પેન્ટોન, નાયલોન, સેલ્યુલોઝ એસીટેટ, બ્યુટીરેટ, પોલિથીન, પોલીટેટ્રાફ્લુરોઇથિલિન, પોલીટ્રાઇફ્લુરોમોન ક્લોરાઇડ, ઇથિલિન. આ મટીરિયલ છે એનો જનરલી પ્લાસ્ટિક કોટિંગ કરવા માટે યુઝ થતો હોય છે. ઓકે, નેક્સ્ટ છે મેથડ છે કે પ્લાસ્ટિક કોટિંગ જનરલી કઈ રીતે કરવામાં આવે છે. તેમાંથી ફર્સ્ટ વન છે ડ્રીપિંગ. કોઈ લિક્વિડ છે અથવા કોઈ ફાઇન પાવડર છે પ્લાસ્ટિકનો, એની અંદર મટીરિયલને છે ડુબાડીને એના ઉપર પ્લાસ્ટિક કોટિંગ કરવામાં આવે છે. નેક્સ્ટ વન છે ડિપોઝિટિંગ. ડિપોઝિટિંગ છે એ જનરલી ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રોસેસ, જે પ્રોસેસ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રોસેસ છે એનો યુઝ કરીને ડિપોઝિટિંગ કરવામાં આવે છે. અને સ્પ્રેઇંગ છે કે જેમાં પ્લાસ્ટિક મટીરિયલ છે એનો લિક્વિડ ફોર્મમાં લાવીને કોઈ મટીરિયલ ઉપર સ્પ્રે કરીને એનું કોટિંગ છે જનરલી કરવામાં આવે છે. અને આ પ્રોસેસ છે આપણે વિડીયો દ્વારા સમજશું.
We are Piper Plastics, specialists in custom molding and coating. Fluidized bed powder coating is a process where a preheated part is dipped into a tank of fluidized thermoplastic powder, which is typically PVC or nylon. This creates a beautiful and durable conformal coating on the part. A fluidized bed is created by forcing air up through thermoplastic powder, making it flow like a liquid. This enables the powder to get into all the nooks and crannies of the part being coated. Typically, a fluid bed powder-coated part is carefully preheated in a conveyor oven, dipped into the fluidized bed, reheated to make the powder fuse out, and finally cooled to room temperature. In some cases, the reheating isn't necessary, as the heat energy already in the part is sufficient to get the powder to fuse. Cooling is either done in air or water as required. Advantages of fluidized bed powder coating include virtually no tooling cost, competitive piece price, and complete coverage of your parts. Talk to us about how Piper Plastics can make fluid bed coating work for you. Hello, welcome back to B.E Training Centre. Today we want to talk about a product called Rubbercon. It's a temporary coating. So basically it's a rubber coating. It can be used for an awful lot of different applications. In a lot of cases it could be used near the automobile end of things for spraying wheels, complete car resprays, whatever you want. The idea being you can change the colour of your vehicle, and then if you don't like it or if you want to change about a year later, 2 years later, you can simply peel the paint off. So it just comes away. It's rubber based. It can be used with very little preparation, very easy to use, and we'll just run through using the product and some of the ideas that it can be used for. It has endless applications really. With steel hand tools it is quite handy for insulating and for grip, and also for colour coding or marking tools, for ownership of tools or whatever. Okay, we'll just run through spraying this 30mm combination spanner. All we need to do is we need some pre-cleaner, and we need a lint-free cloth which will soak in pre-cleaner. We'll rub any oil or grease that might be on the spanner off, which will give us good surface to paint. Then what we'll do is we'll mask off the areas that we don't want to paint. Okay, we're about to spray this spanner. The reason for doing that is we want to give it a nice grip, and it's a good insulator. Come the winter time, you know, it'll help keep the heat in the spanner a little bit better anyway. Like with all sprays, always use a good respirator. This particular one is a 3M mask, 6941, and also always, even though you're wearing a mask, spray in a well ventilated area. Okay. Normally when you spray something you leave it till the following day, and then you can take the masking off, and you're good to use your spanner. So it's grand. It looks actually quite good.
As I say, it'll insulate it against the cold to a certain degree anyway, and it'll make it non-slip, which is good. And as I said before, it's a good way of marking tools and equipment. We mentioned before that you can just peel off the colour. Okay, I say it is good, strong, but as I say, we don't like it anymore. So all we need to do is stick our nails in and simply start to peel it away. It's like skin. It's important when you are spraying it to give it 3 to 4 coats. The more paint you put on, the easier it'll peel away. If you have any further questions, please contact an advisor at vinnieburn.com. Alternatively, email sales@vinnieburn.com. Okay, at the last work for you, તમારે લોકોએ આ અસાઇનમેન્ટના ફોર્મમાં છે એ સબમિટ કરવાનું રહેશે. આગળનો વિડીયો અને આ વિડીયો બંને જોયા પછી એટ ધી લાસ્ટ તમારે આ બંનેના અસાઇનમેન્ટ છે એ સબમિટ કરવાના રહેશે.